મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે નવી રેસીપી લઈને આવીશું જે અલગ જ સ્વાદમાં અને એકદમ જ ટેસ્ટમાં બને છે. સૌથી પહેલાં અહીંયા આપણે એક મસાલો બનાવીને રેડી કરીશું. તો એક વાસણમાં અહીંયા આપણે 3 થી 4 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. અહીંયા ચણાનો લોટ તમે શેકીને બી લઈ શકો છો અને કાચો બી લઈ શકો છો. ચણાના લોટ તમે અહીંયા લઈ લીધા પછી તમારે આની અંદર 2 થી 3 ચમચી જેવો સિંગદાણાનો ભૂક્કો લેવાનો છે. અહીંયા આપણે શેકેલા સિંગદાણાનો ભૂક્કોનો યુઝ કરીશું. પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચીથી 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર, 5 ચમચી જેવું હળદર પાવડર, 1 થી 2 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું, 5 ચમચી જેવો અજમો એડ કરીશું, અડધી ચમચી જેવો ગરમ મસાલો પાવડર, 1 ચમચી જેવી સાકર. અહીંયા તમે સાકર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 2 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું અને મોયણ માટે આપણે 2 ચમચી જેવું તેલ એડ કરીશું. હવે આ બધી વસ્તુ અહીંયા એડ થઈ જાય પછી અહીંયા આપણે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી દેવાની છે. જરા બી તમારે અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે તેલ અને મસાલાને એકસાથે લોટમાં મિક્સ કરવાનું રહેશે. આ રીતે તમારું મિક્સ થઈ જાય પછી તમને જો એમ લાગે કે અહીંયા તેલ તમને ઓછું લાગે છે તો બીજી 1 ચમચી જેવું તેલ તમે અહીંયા એડ કરી શકો છો. હવે આ રીતે મસાલો થઈ જાય પછી આને સાઈડ પર મૂકી દઈશું અને અહીંયા મેં કાચા કેળા લીધા છે. અહીંયા સૌથી પહેલાં કાચા કેળા તમારે લઈ લેવાના, પાણીથી ધોઈને અને લૂછી લેવાના છે. આગળ અને પાછળના જે ડેટા હોય તમારે કાઢી દેવાના અને અહીંયા તમે બહુ મોટા કે નાના જે તમારે કેળા લેવા લઈ શકો છો. અહીંયા મારી પાસે મીડિયમ સાઇઝના કેળા છે એટલે હું પહેલાં એક નાના કેળાને કાપીશ. એના હું 2 ટુકડા કરીશ. જો મોટા હોય તો 3 કરવાના. હવે આપણે આવી રીતે 2 ટુકડા કર્યા પછી ચાકુની મદદથી તમારે આ રીતે ચીરી પાડી દેવાની છે. એકદમ એન્ડ સુધી ચીરી નહીં કરવાની નહીંતર અહીંયા કેળા તમારા તૂટી જશે. આ રીતે તમારે ચીરી રેડી કરી દેવાનું જે રીતે આપણે ભીંડા, રીંગણા અને બટેટામાં કરીએ છીએ એ જ રીતે. હવે અહીંયા મારી પાસે એક મોટું કેળું છે તો હું એના 3 ટુકડા કરીશ અને એને બી આપણે આ રીતે ચીરી કરી દેવાના. એવી જ રીતે આપણે બધા જ કાચા કેળાને અહીંયા બધા કટ કરીને અને ચીરી કરીને રેડી કરી લઈશું. હવે આપણે આની અંદર એડ કરવાનું છે જે આપણે મસાલો બનાવીને રેડી કર્યો છે એ બધો જ આ રીતે એડ કરવાનું. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલો તમારે અહીંયા પહેલાં બનાવીને રાખવાનો રહેશે. જો તમે કેળાને કટ કરીને પછી મસાલો બનાવશો તો કેળા તમારા અહીંયા કાળા પડતા જશે. આવી રીતે બધા જ કેળાના ટુકડામાં તમારે મસાલો ભરીને રેડી કરી દેવાનો અને મસાલો ભરીને રેડી કર્યા પછી તમારે આને રવા નથી દેવાનું નહીંતર કેળામાંથી જે પાણી છૂટશે એ બધું જ તમારો મસાલો ઢીલો બનાવી દેશે. તો હવે આનું આપણે શાક બનાવવાનું રેડી કરીએ. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકી દઈશું. એની અંદર આપણે 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું અહીંયા આપણે રાઈ એડ કરીશું. રાઈ થોડીક જ એડ કરવાની. અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. 5 ચમચી જેવું હળદર પાવડર એડ કરીને હળદરને થોડું તેલમાં તમારે સોટે કરી દેવાનું રહેશે જેથી હળદરમાંથી કાચો સ્વાદ નીકળી જાય. હવે આપણે જે કેળા ભરીને રાખેલા છે એ બધા જ એક એક કરીને આ રીતે તમારે ગોઠવી દેવાના રહેશે. તમે જોઈ શકો છો જેટલા કઢાઈમાં આવે એટલા જ તમારે આ રીતે ગોઠવવાના રહેશે. હવે આપણે આના ઉપર થોડુંક ચપટી જ આપણે મીઠું સ્પ્રિંકલ કરવાનું છે જેથી કેળાની જે છાલ છે એ જલ્દી કૂક થઈ જશે. હવે ઢાંકી દેવાનું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે ચડવા દઈશું. 3-1 મિનિટ જેવું થશે પછી તમારે ખોલીને આ રીતે બધા જ કેળાને ફરાવી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે સ્લો જ રાખવાની. તમે જોઈ શકો છો જેમ ચડવા આવશે એમ કેળાની છાલ જે હશે એ થોડી ડાર્ક અને લાઇટ કલર થવા લાગશે. ફરીથી આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર ચડવા દઈશું. ફરીથી 3-1 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોવાનું. તમે જોઈ શકો છો કે આપણે એક તરફનું તો ચડી ગયું છે. હવે ફરીથી આપણે આ રીતે બધા જ પલટાવીને રેડી કરી લઈશું. અહીંયા એટલું ખાસ ધ્યાન રાખવાનું કે પલટાવતા ટાઈમે તમારા કેળા તૂટવા ન જોઈએ અને
એની જે છાલ છે એ પણ બળવી ન જોઈએ, એટલે સ્લો ગેસ પર જ તમારે કૂક કરવાનું. પછી જ્યારે તમે બીજી વાર આવી રીતે પલટાવો ત્યારે તમારે આના ઉપર 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલાના ઉપર પાણી જરા બી ન જવું જોઈએ. સાઈડમાં તમારે પાણી એડ કરવાનું છે અને વધારે એડ નથી કરવાનું, ખાલી 2 થી 3 ચમચી જેટલું, જેથી પાણી આપણે એડ કર્યું છે એના વરાળથી સરસ એવા કાચા જે કેળા છે અંદરની સાઈડથી એ કૂક થઈ જશે. હવે ફરીથી આપણે આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર ચડવા દઈશું. બીજી 3 થી 4 મિનિટ જેવું થાય એટલે ખોલીને જોશો તો બધું જ પાણી તમારું અહીંયા બળી ગયું હશે અને કેળા તમારા અંદરથી કૂક થઈ ગયા હશે, એટલે મીન્સ કે ચડી ગયા હશે. આ રીતે તમારે ચેક કરવાનું રહેશે. તમને જો આનાથી ખબર ના પડે તો ચાકુ નાખીને તમારે ચેક કરવાનું. જો કાચું લાગે તો હજી આપણે 1 થી 2 ચમચી જેવું પાણી એડ કરીને તમારે ચડાવી લેવાનું રહેશે. હવે અહીંયા આપણા કેળા બધા જ અંદરથી ચડી ગયા છે, તો આના ઉપર આપણે જે વધારાનો મસાલો હોય છે એ આપણે આમાં એડ કરી દઈશું. ઉપરથી થોડુંક જ એડ કરવાનું. જો તમારે એક્સ્ટ્રા મસાલો આના ઉપરથી એડ ના કરવો હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે મસાલો એડ કર્યા પછી આને આ રીતે મિક્સ કરીને તમારે ફરીથી આને ઢાંકી દેવાનું છે અને ઢાંકીને આપણે સ્લો ગેસ પર બીજી 2 મિનિટ માટે આપણે આને ચડવા દઈશું. 2 મિનિટ જેવું થઈ જાય પછી આપણે આને ખોલીને જોઈ લઈશું તો જો આપણે મસાલો એડ કર્યો છે સરસ એવો ચડી ગયો છે. ઉપરથી થોડા આપણે વ્હાઈટ તલને સ્પ્રિંકલ કરીશું અને આ રીતે બધા જ કેળાને પલટાવી લઈશું. આવી રીતે ઉપરથી થોડાક વ્હાઈટ તલ સ્પ્રિંકલ કરવાથી એનો દેખાવ બી સરસ લાગશે અને ખાવામાં બી સરસ લાગશે. આ રીતે બધા જ કેળા તમારા પલટાઈ જાય પછી ફરીથી ઢાંકીને આપણે 1 મિનિટ માટે રવા દેવાનું છે અને આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની, જેથી એના વરાળથી તમારું શાક એકદમ જ સરસ સેટ થઈ જશે. હવે 1 મિનિટ જેવું થઈ જાય પછી ખોલીને આ રીતે બધા જ કેળાને તમારે પલટાવી લેવાના અને હવે અહીંયા આપણું કાચા કેળાનું ભરેલું શાકને હવે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું કાચા કેળામાંથી ભરેલું શાક સર્વ કરીને રેડી છે. અને જ્યારે તમે આ કેળા ખાઓ ત્યારે તમારે આની ઉપરની જે છાલ છે એ કાઢીને તમારે ખાવાનું રહેશે. તમે આની સાથે રોટલી, ભાખરી કે પછી ખાલી દાળ ભાત સાથે બી આ શાક બહુ જ સરસ લાગે છે. ભરેલા રીંગણનું શાક બનાવીશું. અહીંયા ઘણી વખત રીંગણ જેવું ભરેલું શાક હોય છે, એનું જે ઉપરનું પડ હોય છે રીંગણનું એ ખાવામાં પચપચેલું લાગતું હોય છે, તો એ ન લાગે અને ખાવામાં બી ટેસ્ટી બને. તો એને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ભરેલા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા આપણે આ રીતના નાના ગુલાબી રીંગણ આવે છે એ આપણે લઈ લેવાના છે. અહીંયા મેં 250 ગ્રામ જેવા લીધેલા છે રીંગણ. એને આ રીતે પાણીથી પહેલાં ધોઈ લીધા છે અને પછી તમારે આ રીતે કોરા કપડામાં બધા જ રીંગણને લઈ લેવાના છે. આવી રીતે પહેલાં રીંગણને ધોઈને અને લૂછી લેવાના, જેથી ઉપરનું ડસ્ટ કે માટી જે બી ચોટી હશે એ બધી નીકળી જશે. હવે આપણે રીંગણનો જે પાછળનો ડેટાનો ભાગ છે એ પૂરો નથી કાઢવાનો, ખાલી એની અડધી દાંડી કાઢવાની હોય છે. પૂરું ડટ્ટો તમારે અહીંયા કાઢવાનો નથી. અને આજુબાજુની જે આ થોડી થોડી હોય છે એને તમારે આ રીતે થોડાક કટ કરી લેવાના. જો બહુ મોટા હોય તો, નાના હોય તો તમારે કટ કરવાની જરૂર નથી. હવે તમે આ રીતે એને ચાકુની મદદથી 4 કાપા કરી દેવાના છે રીંગણ ઉપર. આવી રીતે જો તમે પાછળનો ડટ્ટો નહીં કાઢો ને તો રીંગણ ભરતા ટાઈમે તૂટશે નહીં, અને જો તમે ડટ્ટા કાઢી દેશો તો રીંગણ ભરતા ટાઈમે ઘણી વખત તૂટી જતા હોય છે. તો એ ન તૂટે એની માટે આપણે રીંગણના પાછા ડેટા જે હોય એ કાઢવાના નહીં અને અંદર ચેક કરી લેવાના. જો સડેલા હોય તો એને બહાર કાઢી દેવાના. હવે આપણે રીંગણનો ભરવાનો મસાલો બનાવવાનો છે. તો એની માટે એક વાસણમાં અહીંયા આપણે 3 થી 4 ચમચા જેટલું ચણાનો લોટ લઈ લઈશું. અહીંયા મેં શેકેલો ચણાનો લોટ લીધેલો છે, તમે અહીંયા કાચો બી લઈ શકો છો. પછી 2 ચમચી જેવું ધાણા જીરું, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવો અજમો, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેવી ખાંડ, અડધી ચમચી જેવો અહીંયા આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું અને 2 ચમચી જેવું અહીંયા આપણે તેલ એડ કરીશું. અહીંયા તેલ તમે જે બી ખાતા હોય તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધો જ મસાલાને આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતે બધો ચણાના લોટમાં મસાલો મિક્સ થઈ જાય પછી તમારે આ મસાલાને રીંગણની અંદર ભરવાનું છે. તો ભરતા ટાઈમે બી તમારે ખાસ ધ્યાન રાખવાનું કે રીંગણને આ રીતે 2 આંગળીઓના
આવી રીતે વચ્ચે રાખીને પોળું કરવાનું અને પછી આ રીતે ધીરે ધીરે મસાલો એડ કરવાનો અને ભરવાનો રહેશે. આવી રીતે તમે ભરશો તો રીંગણ તમારું જરા બી નહીં તૂટે અને મસાલો એકદમ જ તમારો ઉપર ભરીને આવે એટલો તમારે ભરીને રેડી કરવાનો છે. આ રીતે બધો જ મસાલો ભરાઈ જાય પછી આજુબાજુથી વધારે જે લોટ હોય એ તમારે કાઢી દેવાનું અને થોડુંક આવી રીતે પ્રેસ કરી દેવાનું, જેથી મસાલો સરસ રીતે રીંગણની અંદર સેટ થઈ જાય. આવી જ રીતે આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લેવાનું. તો અહીંયા આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લીધેલો છે અને અહીંયા થોડોક મસાલો વધ્યો છે. અહીંયા આપણે થોડોક પાછળથી ઉપયોગમાં લેશું મસાલાને, અને જો બહુ ન ઉપયોગ કરવો હોય તમારે તો તમે આ મસાલાને બીજા શાકમાં ભરેલા ભીંડા કે બટેટામાં યુઝ કરી શકો છો. તો અહીંયા બધા જ રીંગણ આપણા ભરાઈ ગયા છે. તો આનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો એક પેનમાં આપણે અહીંયા 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા ક્યારે બી તમે ભરેલા શાક બનાવો, ભીંડા બટેટા કે રીંગણ, તો એ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું અને અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. રાઈ અને જીરું સરસ અહીંયા તતડી જાય પછી આપણે અહીંયા 1 ચમચી જેવું લસણ અને મરચાંને અધકચરું વાટીને એડ કરવાનું છે. અહીંયા તમે આ રીતે લસણ અને મરચાંને અધકચરું વાટીને એડ કરશો તો જ્યારે બી તમે રીંગણનું શાક ખાશો તો તમને ઉપરનું પડ જે પચપચેલું હોય છે એ તમને નહીં લાગે. હવે આની અંદર આપણે ચપટી હળદર નાખીને બધા જ રીંગણને તમારે જે ભરીને રાખ્યા છે એ બધા આ રીતે તમારે એડ કરી દેવાના. અને એડ કર્યા પછી આપણે ઉપરથી થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું. બહુ નથી કરવાનું, થોડું ચપટી જ મીઠું તમારે સ્પ્રિંકલ કરવાનું છે, જેથી જ્યારે તમે રીંગણનું ભરેલું શાક ખાઓ એ તમને ફીક્કું નહીં લાગે ઉપરથી અને જલ્દી ચડી જશે. હવે હલકા હાથે આને તમારે મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને 2 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. વધારે પાણી અહીંયા ઉપયોગમાં નથી લેવાનું, ખાલી ફક્ત 1 થી 2 ચમચી જેવું જ પાણી એડ કરવાનું. પછી તમારે આને ઢાંકી દેવાનું છે અને સ્લો ગેસ ઉપર આને રીંગણ પૂરા ચડી જાય એ રીતે કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું. થોડીવાર પછી તમે ખોલીને જોશો તો જોઈ શકો છો કે રીંગણ આપણા સરસ એવા ચડી ગયા છે અને એક બી અહીંયા રીંગણ તમારા તૂટ્યા નથી. આ રીતે બધા ચડી જાય પછી તમારે હલાવતા પહેલાં જે આપણે વધારાનો મસાલો છે એમાંથી આપણે 1 ચમચા જેટલું અહીંયા ઉપર એડ કરીશું અને હલકા હાથે મિક્સ કરી લઈશું. અહીંયા ઉપરથી તમારે જો વધારેનો મસાલો એડ ન કરવો હોય તો સ્કીપ કરી શકો છો, પણ થોડું એડ કરવાથી એ ખાવામાં મજા આવે છે. ફરીથી તમારે અહીંયા ઢાંકી દેવાનું અને 1 મિનિટ જેવું તમારે સ્લો ગેસ ઉપર કૂક થવા દેવાનું છે, જેથી જે આપણે પાછળથી મસાલો એડ કર્યો છે એ સરસ રીતે રીંગણના સાથે સેટ થઈ જાય. 1 મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો મસાલો સરસ રીતે રીંગણની સાથે સેટ થઈ ગયો છે. ઉપર સરસ બધા રીંગણમાં કોટ થઈ ગયો છે. પછી તમારે હલકા હાથે આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે ઉપર નીચે કરીને આ રીતે તમારે મિક્સ કરવાનું અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને અહીંયા શાક આપણું રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા આપણું ભરેલા રીંગણનું શાક સર્વ કરીને રેડી છે. અહીંયા તમે ઉપરથી ગાર્નિશિંગમાં આપણે થોડુંક કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરીશું અને તમે આ રીતે ભરેલા રીંગણનું શાક જરૂરથી બનાવજો. સિંગનું શાક બનાવીશું તો એની માટે અહીંયા આપણે સરગવો લઈ લેવાનો છે. અહીંયા મેં 250 ગ્રામ જેવી સરગવો લીધી હતી અને અહીંયા તમારે તાજી હોય એવી લેવાની અને સરગવાને પહેલાં પાણીથી ધોઈને અને એને ઉપરની જે થોડી છાલ હોય એ કાઢી દેવાની અને કાઢ્યા પછી આ રીતે મીડિયમ ટુકડા કરીને અને ચાકુની મદદથી તમારે આ રીતે વચ્ચે ચીરી પાડીને રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બધી ચીરી પાડીને રેડી કરી લેવાની. એવી જ રીતે મેં બધી સરગવાની સિંગમાં આ રીતે વચ્ચે ચીરી પાડીને રેડી કરી લીધેલું છે. હવે આપણે સરગવાની સિંગને અંદર જે ભરવાનો મસાલો બનાવવાનો છે એ રેડી કરી લઈએ. તો એક વાસણમાં આપણે 3 થી 4 ચમચા જેટલું ચણાનો લોટ લેવાનો છે. અહીંયા મેં શેકેલો ચણાનો લોટ લીધેલો છે. તમે અહીંયા શેકેલો બી લઈ શકો અને કાચો બી લઈ શકો છો, જે તમારે લેવો હોય એ તમે અહીંયા લઈ શકો છો. પછી અડધી ચમચી જેવું હળદર પાવડર, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 2 ચમચી જેવું આપણે અહીંયા ધાણા જીરું પાવડર લેશું. અહીંયા મસાલા થોડા આગળ પડતા લેવાના રહેશે. તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર લેશું
અને 1 થી અડધી ચમચી જેવું આપણે સાકર એડ કરીશું, અડધી ચમચી જેવું આમચૂર પાવડર અને 2 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું અને 2 ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું. હવે અહીંયા સરગવાની સિંગમાં વધારે ટેસ્ટ આપે એની માટે અહીંયા મેં 3 થી 4 કળી લસણની અધકચરી વાટીને એડ કરવાની છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું અને પછી થોડી કોથમીર એડ કરીને બધું મિક્સ કરી દઈશું. અહીંયા મેં ખટાશ માટે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. તમે અહીંયા લીંબુનો રસનો બી ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે બધું જ મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું. પાણીનો ઉપયોગ જરા બી અહીંયા નથી કરવાનો, એ તમારે ધ્યાનમાં રાખવાનું. હવે આ બધું મસાલો મિક્સ થઈ જાય પછી આપણે જે સરગવાની સિંગને વચ્ચેથી કટ કરીને રેડી કર્યું છે એની અંદર આપણે સિંગ અહીંયા તૂટે નહીં એવી રીતે તમારે આ મસાલો ભરીને રેડી કરવાનું છે. એકદમ હલકા હાથે તમારે બધી સાઈડમાં અને બધી રીતે સરગવો તૂટે નહીં એ રીતે તમારે અહીંયા ભરીને રેડી કરવાનું છે. સરગવો જો તમારો અહીંયા તાજો અને કૂણો હશે તો અહીંયા તમારા આ તૂટશે બી નહીં અને સરસ એવા અહીંયા ભરીને રેડી થશે. સરગવો હંમેશા બીવાળા તમારે બહુ હોય એવો નથી લેવાનો અને આ રીતે આપણે આ બધા જ સરગવાને આપણે ભરીને રેડી કરી લઈશું. આવી રીતે થોડું પ્રેસ કરી દેવાનું જેથી મસાલો બહાર નીકળી ન જાય અને બધી જ રીતે બધી સાઈડમાં આ રીતે આપણે બધા સરગવાને ભરીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધા સરગવાને આ રીતે ભરીને રેડી કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને તમારે જો કઢાઈમાં વઘારવું હોય તો કઢાઈમાં બી વઘારી શકો છો, પણ હું અહીંયા કુકરમાં બનાવવાની છું. કુકર અહીંયા ગેસ પર મૂકી દેવાનું. કુકર ગરમ થાય એટલે 2 ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. અહીંયા મેં સરસોનું તેલ લીધું છે, તમે જે બી ખાતા હોય તમે લઈ શકો છો. હવે સરસોનું તેલ એકદમ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જેવી રાઈ અને 5 ચમચી આપણે હિંગ એડ કરી દઈશું અને પછી આની અંદર આપણે ટમેટાની પ્યુરી એડ કરવાની છે. અહીંયા મેં એક નાનું મીડિયમ સાઇઝનું ટમેટું લીધું હતું જેને આ રીતે પ્યુરી કરીને એડ કરી લીધી છે. અહીંયા પ્યુરી એડ કરવાથી જે આ સરગવાનું શાક છે એમાં ટેસ્ટ બહુ જ સરસ આપે છે અને થોડુંક પાણી એડ કરી દઈશું જેથી ટમેટાની પ્યુરી છે એ બળી ન જાય. હવે આપણે અહીંયા ટમેટાની પ્યુરીમાં બોઇલ આવે એટલું આપણે ઉકળવા દઈશું. હવે અહીંયા ટમેટાની પ્યુરીમાં સરસ એવું બોઇલ આવી ગયું છે અને એક વખત આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર જે સરગવો ભરીને રાખ્યો છે એ બધું તમારે એક એક કરીને આ રીતે એડ કરવાનું છે. જે મસાલાનો ભાગ છે ઉપર તમારે આવવા દેવાનું છે. હવે સરગવો બધો એડ થઈ જાય પછી આ રીતે હલકા હાથે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા તમારે બહુ મિક્સ નથી કરવાનું, ફક્ત બધા ઉપર ટમેટાની પ્યુરીનો કોટ થઈ જાય એટલું જ તમારે મિક્સ કરવાનું રહેશે. હવે જે આપણે સરગવોની અંદર જે મસાલો ભર્યો છે એ થોડોક વધ્યો હતો તો એ બધો તમારે આ સ્ટેજ ઉપર એડ કરી દેવાનું છે અને 1 થી 2 ચમચી જેટલું તમારે પાણી એડ કરવાનું છે. અહીંયા આપણે ટમેટાની પ્યુરી એડ કરી છે એટલે પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો અને 2 ચમચી જેટલું પાણી એડ કર્યા પછી આ રીતે જે મસાલો છે થોડો સ્પ્રેડ કરી દેવાનો અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને કુકરનું ઢાંકણું તમારે બંધ કરી દેવાનું છે અને ફક્ત 2 સીટી વગાડીને તમારે આ શાક રેડી કરવાનું છે. 2 સીટી વાગી જશે અને પછી પૂરું કુકર ઠંડુ પડે પછી આ રીતે ખોલીને તમે જોશો તો સરગવો સરસ એવો ચડી ગયો હશે અને મસાલો બી બધો ચડીને રેડી થઈ ગયો હશે. જે સરગવો તમારો એકદમ કૂણા હશે અને પતલા હશે તો એ આ રીતે થોડાક તમને તૂટેલા દેખાશે, પણ જે તાજા અને ભરાવદાર હશે સરગવો એ આખો જ રહેશે. મસાલો જરા બી આમાં નહીં નીકળે અને હલાવતા ટાઈમે તમારે એકદમ હલકા હાથે અથવા તો આ રીતે કુકરને હલાવીને તમારે મિક્સ કરવાનું છે. હવે આપણે 1 મિનિટ જેવું આને ખુલ્લું થવા દઈશું જેથી સરસ એવું તેલ છૂટું પડી જાય અને ઉપરથી થોડાક આપણે સફેદ તલ સ્પ્રિંકલ કરીશું અને થોડી કોથમીર એડ કરી દઈશું. હવે આ બધું જ આ રીતે મિક્સ થઈ જાય તમે જોઈ શકો છો કે તેલ બી સરસ એવું છૂટું પડી ગયું છે. પછી ગેસની ફ્લેમ બંધ કરીને ગરમ ગરમ સરગવાને તમે સર્વ કરી શકો છો. તો આ રીતે મેં બધા જ સરગવાને આ રીતે એક પ્લેટમાં કાઢી લીધેલું છે અને તમે આ રીતે ભરેલો સરગવો તમે બનાવી શકો છો. એકવારથી જરૂરથી બનાવજો.
ભરેલા કારેલાનું શાક બનાવવા માટે અહીંયા આપણે કારેલા લઈ લેવાના છે. મેં અહીંયા 300 ગ્રામ જેવા કારેલા લીધેલા છે. મેં આ રીતે થોડાક મોટા એવા લીધેલા છે. તમારી પાસે જો નાના હોય તો નાના લેવાના. હવે કારેલાને ઉપરથી આપણે બહુ છાલ નથી કાઢવાની, ખાલી થોડી આ રીતે બહુ જે ઉપરની એકદમ જાડી હોય છે એ જ તમારે કાઢવાનું રહેશે. અહીંયા વધારે છાલ તમારે નથી કાઢવાનું. જો છાલ વધારે કાઢી દેશો તો એની જે કારેલાનું જે પ્રોટીન છે એ બધું નીકળી જશે. તો આવી રીતે આપણે બધા જ કારેલાને ઉપરથી થોડી છાલ કાઢીને રેડી કરી લઈશું. અને પછી આ રીતે છાલ નીકળે પછી આ રીતે તમારે ચીરો કરી દેવાનો કારેલાની અંદર. અને અંદરથી જો તમારા બી હોય બહુ પાકેલા કે એવા તો તમારે કાઢી દેવાના. અહીંયા મારે બહુ બી નથી તો હું અહીંયા થોડું જ કાઢી દઉં છું. બહુ અહીંયા મારે નથી એટલે વધારે નથી કાઢતી. પછી એક વખત તમારે આ રીતે પાણીથી ધોઈ લેવાનું અને આવી રીતે બધા જ કારેલામાંથી બિયા કાઢી દેવાના અને આ રીતે ચીરા કરી દેવાના. હવે અહીંયા કારેલા અહીંયા આપણને કડવા ન લાગે એની માટે અહીંયા આપણે એક ડીશમાં થોડુંક આપણે મીઠું લઈશું. તમે અહીંયા જે બી મીઠું વાપરતા હોય એ તમારે અહીંયા લેવાનું રહેશે. મીઠું લઈ લીધા પછી આપણે આ જે કારેલા છે જે આપણે ચીરા કરીને રાખ્યા છે એની અંદર તમારે આ રીતે થોડુંક ચપટી મીઠું લેવાનું અને આ રીતે એડ કરવાનું રહેશે. અને આંગળીની મદદથી આખામાં તમારે સ્પ્રેડ કરી દેવાનું. આ રીતે થોડું આવી રીતે મીઠું ઉપર બી થોડું કારેલા ઉપર બી આ રીતે તમારે સ્પ્રેડ કરી દેવાનું રહેશે. આવી રીતે કરવાથી જે કારેલાનો જે કડવાશ છે એ બધું નીકળી જશે મીઠામાં પાણીમાં ઓબ્ઝર્વ થઈને. હવે આ રીતે આપણે બધા જ કારેલાને આ રીતે મીઠામાં તમારે લગાવીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા આપણે હવે બધા જ કારેલાને લગાવીને રેડી કરી લીધેલા છે. આ જ રીતે તમારે આની અંદર મીઠા સાથે જો હળદર એડ કરવી હોય તો તમે કરી શકો છો. આ મીઠું આપણે થોડું વધ્યું છે પાછળથી આપણે બીજામાં એડ કરી દઈશું. હવે આપણે આને તમારે આ રીતે રવા નથી દેવાના. અહીંયા સાઈડમાં કડાઈમાં તમારે પાણી થોડું ગરમ કરવા અહીંયા મૂકવાનું છે. પછી અહીંયા પાણી ઉકળે તો આ રીતે થોડું હળદર પાવડર નાખીને તમારે આ રીતે બધા જ કારેલાને આમાં એડ કરી દેવાના છે. આવી રીતે કરવાથી થોડા કારેલાને પહેલાં આપણે તમારે અહીંયા 90-95% જેટલા તમારે ચડાવી લેવાના છે. સોફ્ટ થઈ જાય એટલું તમારે અહીંયા ચડાવવાનું છે. 7 થી 8 મિનિટમાં આ સરસ એવા આ રીતે સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો. વચ્ચે વચ્ચે ફરાવતું રહેવાનું. હવે આપણે અહીંયા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે તો બધા જ કારેલાને પાણીમાંથી આ રીતે તમારે કાઢી દેવાના છે. આપણે હવે આ કારેલાને આ રીતે તમારે પ્લેટમાં લઈ લેવાના. બધા જ ધીરેથી સોફ્ટ હોય એટલે એકદમ ધીરેથી લેવાના રહેશે. તમારે જો આ રીતે પાણીમાં ચડાવી દેવાના અને પછી આને રૂમ ટેમ્પરેચર ઉપર તમારે ઠંડા થવા દેવાના છે. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થાય છે કારેલા ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો એક વાસણમાં આપણે અડધી વાટકી જેવા સિંગદાણાને અધકચરા વાટીને રેડી કરીને તમારે અહીંયા લેવાનું રહેશે. 2 ચમચી જેવા આપણે સફેદ તલ લઈશું અને 3 થી 4 ચમચી જેવો આપણે અહીંયા ચણાનો લોટ લઈશું. અહીંયા ચણાનો લોટ આપણે શેકીને ઉપયોગમાં લેવાનો છે. તમે કાચો બી લઈ શકો છો પણ મેં શેકીને લીધો છે. 1 ચમચી જેવું લસણ અને મરચાંને પેસ્ટ એડ કરવાની. અડધી ચમચી જેવું હળદર પાવડર, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 2 ચમચી જેવું અહીંયા આપણે ધાણા જીરું પાવડર લઈશું. અડધું આપણે લીંબુનો રસ નીચવી દઈશું. અહીંયા મેં ખટાશ માટે લીંબુનો રસ લીધો છે. તમે આમચૂર પાવડર બી લઈ શકો છો. તો આપણે અડધાથી 1 લીંબુ જેવું તમને ખટાશ ગમે એવું તમારે અહીંયા લીંબુ નીચવીને લઈ લેવાનો છે એનો રસ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અડધીથી 1 ચમચી જેવું ગરમ મસાલો પાવડર, ચપટી આપણે હિંગ એડ કરીશું અને થોડી કોથમીર એડ કરી દઈશું. અહીંયા તમે જે બી મસાલા ઉપયોગમાં લો છો એ થોડાક આગળ પડતા લેવાના અને તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વત્તા કરી શકો છો. અહીંયા મસાલો જો બરાબર હશે તો તમારા અહીંયા કારેલાનું શાક તમને ખાવાની બહુ મજા આવશે. હવે અહીંયા આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એડ કરવાનું છે ગોળ. અહીંયા આપણે સાકરનો બી ઉપયોગ કરી શકો છો તમે, પણ મેં અહીંયા ગોળનો ઉપયોગ લીધો છે. ગોળને આ રીતે તમારે થોડો ઝીણો સમારીને રેડી કરીને લેવાનો રહેશે અને 2 ચમચી જેવું આપણે તેલ એડ કરી દઈશું. ગોળ અહીંયા તમે કોઈ બી લઈ શકો છો. તમે
ગોળની જગ્યાએ તમે ગોળનો પાવડર આવે છે એ પણ તમે લઈ શકો છો. અને આ રીતે ગોળને મેશ કરતું જવાનું અને બધો મસાલા સાથે આપણે મિક્સ કરવાનું રહેશે. અહીંયા આ રીતે ગોળનો ઉપયોગ કરીને તમે જો કારેલાની અંદર ભરશો ને તો એનો કડવાશ જરા બી નથી લાગતો. અને આ રીતે મસાલો બનાવીને તમે રેડી કરી શકો છો. હવે અહીંયા કારેલા આપણા સરસ એવા ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે સોફ્ટ એવા સરસ એવા થઈ ગયા છે. આ રીતે પાણીમાં પહેલાં ચડાવીને કરશો તો સરસ એવા કારેલા તમને ભરતા બી ફાવશે. હવે આપણે આ રીતે મસાલો જે આપણે બનાવીને રાખ્યો છે બધું જ કારેલામાં ધીરેથી કારેલા તૂટે નહીં એવી રીતે તમારે આની અંદર ભરવાના રહેશે. આ રીતે બધા જ ભરીને તમારે રેડી કરી લેવાના રહેશે. જરા બી કારેલા તૂટે નહીં એ રીતે તમારે ભરવાના રહેશે. હવે આવી રીતે આપણે બધા જ ભરીને રેડી કરી દેવાના છે. તો અહીંયા આપણે બધા જ કારેલા ભરીને રેડી કરી લીધેલા છે. અને આ થોડોક મસાલો વધ્યો છે એ આપણે પાછળથી ઉપયોગમાં લઈશું. હવે અહીંયા કારેલા આ રીતે ભરાઈ જાય પછી તમારે કઢાઈ લઈ લેવાની છે. તો કઢાઈ લઈ લીધા પછી એની અંદર આપણે 2 થી 3 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા તેલ તમે જે વાપરતો હોય તમે લઈ શકો છો. તો આપણે અહીંયા 2 થી 3 ચમચા જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. તમે રાઈનો ઉપયોગ બી કરી શકો છો. જીરું એડ થાય પછી આ રીતે જે આપણે કારેલા ભરીને રાખ્યા છે એ આપણે એક એક કરીને આ રીતે મૂકી દેવાના છે. શરૂઆતમાં કારેલા જે આપણે નીચેનો ભાગ હોય એ તમારે મૂકવાનો રહેશે. ભરેલો મસાલો જે ભર્યો હોય એ તમારે ભાગ નીચે નહીં મૂકવાનો. પછી થોડુંક આપણે ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર અને થોડુંક આપણે મીઠું સ્પ્રિંકલ કરીશું જેથી જે કારેલાનો નીચેનો ભાગ છે એ તમને ફિક્કો નહીં લાગે. આ રીતે થઈ જાય પછી તમારે આને હલાવવાનું નથી અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આને કૂક કરવાનું છે. તો કૂક કરતા ટાઈમે થોડું આ રીતે તમારે પાણીનો છાંટો કરવાનો છે. બહુ નથી કરવાનો. આપણે અડધી ચમચી જેવું જ પાણીનો છાંટો કરવાનો અને ઢાંકીને આપણે સ્લો ગેસ ઉપર આપણે કૂક થવા દઈશું 100% જેવું. અને વચ્ચે વચ્ચે તમારે ફરાવતું રહેવાનું છે. 2 મિનિટ જેવું થશે પછી તમે ખોલીને જોશો તો આ રીતે કારેલાને તમારે ફરાવી લેવાનું રહેશે. તમે આ રીતે જોઈ શકો છો કે નીચેથી સરસ એવા આપણા કૂક થઈ ગયા છે. એકદમ સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આને ફરાવતા રહેવાનું અને કૂક કરતા રહેવાનું છે. જરા બી ગેસની ફ્લેમ ફાસ્ટ નહીં રાખવાની, સ્લો ગેસ પર જ કરવાનું રહેશે. એવી જ રીતે આપણે બીજી સાઈડ બી આ રીતે ફરાવતા જવાનું અને બધી બાજુ સરખા ચડી જાય અને તેલમાં સરસ એવા કોટ થઈ જાય એટલું તમારે કૂક કરવાનું છે. અને તમે જોઈ શકો છો કે હવે એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે થઈ જાય પછી આ સ્ટેજ ઉપર જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો અને એ વધ્યો હતો એ આપણે આ રીતે એડ કરી દઈશું. જો તમને વધારે પસંદ હોય મસાલો ઉપરથી તો વધારે બી એડ કરી શકો છો. તો આ રીતે મસાલો એડ થઈ ગયા પછી મિક્સ કરી લેવાનું રહેશે બરાબર. અને પછી ફરીથી ઢાંકીને આપણે 1 મિનિટ જેવું કૂક થવા દઈશું જેથી મસાલો સરસ ચડી જાય. 1 મિનિટ જેવું થશે પછી ખોલીને જોશો તો સરસ એવો મસાલો બી ચડી ગયો છે અને કારેલા બી સરસ એવા ચડી ગયા છે. એકદમ જ સરસ એવું તમને ટેસ્ટમાં લાગશે. એની સુગંધ સરસ એવી આવે છે આ મસાલાની. તો આ સ્ટેજ ઉપર આ રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ શાકને આપણે ગરમ ગરમ સર્વ કરી લેવાનું છે. તો તમે આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલમાં ભરેલા કારેલાનું શાક જરૂરથી બનાવજો. તમે આ રીતે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સમાં જણાવજો.